કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું ગુજરાતી વેજ થાળીની રેસીપી, જેમાં બનાવીશું પૂરી, બટેટાનું શાક, પુલાવ, કઢી અને શીરો। તો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। પ્રથમ પુલાવ માટે અડધો કપ ચોખાને 1 કપ પાણી નાખી 15 થી 20 મિનિટ માટે પલાળી લેશું। જ્યાં સુધી ચોખા પલળે ત્યાં સુધીમાં આપણે શાક માટે 4 મીડિયમ સાઇઝના બટેટાને આવી રીતે વચ્ચેથી કટ કરી અને 2 કપ પાણી નાખી અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી 4 વિસલ સુધી બાફી લેવાના છે। હવે આપણે પુલાવ માટેના ભાત જોઈ લઈએ તો 15 થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ભાત સરસ રીતે પલળી ગયા છે। તો આ વધારાનું પાણી છે આપણે કાઢી લેશું અને હવે એક તપેલીમાં આપણે 2 કપ જેટલું પાણી નાખીશું। ત્યારબાદ એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 તજનો ટુકડો અને 2 એલચી ઉમેરીશું, જેનાથી સુગંધ અને સ્વાદ ખૂબ જ સરસ આવશે। અને છેલ્લે 1 ટીસ્પૂન જેટલું ઘી। અને હવે આપણે આ પાણી ગરમ થાય એટલે ભાત જે છે પલળેલા એ ઉમેરી દેવાના છે અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આ ભાતને પકાવવા દેવાના છે। જ્યાં સુધી એ પાકે ત્યાં સુધીમાં આપણે પૂરીનો લોટ બાંધી લઈએ। પૂરીના લોટ માટે મેં 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જેમાં 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટેબલસ્પૂન જેટલું મોણ માટે તેલ ઉમેરીશું। તમે ઈચ્છો તો અહીં મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી શકો। હું અત્યારે મીઠું ઉમેરી નથી રહી, કારણ કે શાક, પુલાવ અને કઢી જ્યારે તમે સાથે ખાઓ છો તો એનો ટેસ્ટ છે બેલેન્સ થઈ જાય છે। હવે આપણે 1 કપ જેટલું પાણી લઈ ધીરે ધીરે એડ કરતા જેનો કઠણ લોટ બાંધી લેશું। અહીં ભાખરી જેટલો કઠણ પણ નહીં ને રોટલી જેટલો સોફ્ટ લોટ પણ નથી બાંધવાનો। લોટ બંધાતા 1 કપ પાણીમાં હજી 2 ટેબલસ્પૂન જેટલું પાણી બચ્યું છે। છેલ્લે આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને આ લોટને આપણે 5 મિનિટ માટે કોણવી લેશું। તો લોટ કોણવાઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ અને જે બટેટા બાફવા રાખ્યા હતા એ ચેક કરી લઈએ। તો કુકર ઠંડુ થઈ ગયા બાદ આપણે બટેટાને ચેક કરીએ તો સરસ રીતે બફાઈ ગયા છે। હવે આપણે એની છાલ છે ઉતારી લેશું અને એને મોટા મોટા પીસીસમાં કટ કરી લેવાના છે। હવે શાક વઘારતા પહેલાં આપણે જે પુલાવ માટે ભાત બાફવા રાખ્યા હતા એ જોઈ લઈએ। તો ભાત છે બફાઈને તૈયાર થઈ ગયા છે। હવે આપણે જે વધારાનું પાણી છે એ નિતારી લેવાનું છે। તો એની માટે અહીં મેં એક ચાળણી લીધી છે, જેમાં આપણે ભાતને રાખી દઈશું અને વધારાનું પાણી છે નીતરી જશે। હવે આપણે આ ભાતમાંથી પુલાવ બનાવતા પહેલાં શાક વઘારી લઈએ, ત્યાં સુધીમાં ભાત પણ ઠંડા થઈ જશે। તો શાક વઘારવા માટે મેં અહીં એક લોહી લીધું છે, જેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને ત્યારબાદ 1 સૂકું લાલ મરચું, 1 તમાલપત્ર અને થોડા મીઠા લીમડાના પાન અને આપણો આ વઘાર તૈયાર છે। હવે એક નાની સાઇઝનું ટમેટું જે ઝીણું સમારી લીધું છે એડ કરી દેશું અને મિક્સ કરી લેશું। ટમેટા 1 મિનિટ માટે પકાવી લેવાના છે અને ત્યારબાદ બટેટા ઉમેરી દેશું અને મસાલામાં 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે। અહીં મીઠું આપણે બાફવામાં આપણું ઉમેર્યું હતું એટલે જોઈને વાપરવું। હવે આપણે અહીં અડધો કપ જેટલું પાણી ઉમેરી અને આ બટેટા અને મસાલો એક રસ થાય ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર પકાવી લેવાનો છે। બટેટા ઓલરેડી બફાયેલા છે તો મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર 8 થી 10 મિનિટ માટે પકાવી લેવાના છે। તો તમે જોઈ શકો છો શાક તૈયાર છે। ગેસ બંધ કરી દેશું અને છેલ્લે આપણે અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે અને થોડા કોથમીરના પાન। તો આપણું આ બાફેલ બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે। હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ અને આપણે જે પુલાવ માટે ભાત ઠંડા કર્યા હતા એ ઠંડા થઈ ગયા છે। તો પુલાવ બનાવીએ। 1 ટીસ્પૂન જેટલું તેલ અને 1 ટીસ્પૂન જેટલું ઘી બંને મિક્સ કરીને ગરમ કરી લેશું। ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, થોડા મીઠા લીમડાના પાન, ત્યારબાદ 1 તીખી મરચી છે જેના ઝીણા આવી રીતે કટકા કરી લીધા છે એ ઉમેરી દેવાના છે અને 1 તમાલપત્ર અને આ બધી વસ્તુને મિક્સ કરી લેશું। હવે 1/4 કપ જેટલા કાજુ ને બદામના મોટા ટુકડા કરી લીધા છે એ ઉમેરી દેશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને રોસ્ટ કરી લેશું। તો લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર 1 થી 2 મિનિટમાં જ કાજુ ને બદામ છે એ ક્રિસ્પી થઈ જશે। હવે આપણે જે ભાત પહેલાં બાફીને રાખ્યા હતા એ ઉમેરી દેવાના છે। આપણે બાફ્યા ત્યારે જેમાં એલચી અને તજ નાખ્યા હતા એટલે સુગંધ ખૂબ જ સરસ આવે છે। અને મસાલામાં હાફ ટેબલસ્પૂન જેટલી ખાંડ, અડધા લીંબુનો રસ અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, બસ આ 3 જ વસ્તુ ઉમેરવાની છે અને એને મિક્સ કરી લેશું। ભાતમાં આપણે મીઠું પહેલેથી જ બાફવામાં નાખ્યું હતું એટલે હવે ન નાખવું। તો આપણો આ પુલાવ છે તૈયાર થઈ ગયો છે। ગેસ બંધ કરી દેશું અને છેલ્લે થોડા કોથમીરના પાન ઉમેરી દેવાના છે। તો આપણો આ ડ્રાયફ્રૂટ નાખેલો એકદમ સિમ્પલ પુલાવ તૈયાર છે। હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ। હવે કોઈ પણ થાળી છે સ્વીટ વગર અધૂરી છે, તો એની માટે આપણે
અહીં રવાનો શીરો બનાવીશું. તો અડધો કપ જેટલો મેં રવો લીધો છે, જેને આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં રાખી દઈશું. અને અડધા કપ સામે અત્યારે આપણે 1/4 કપ જેટલું ઘી છે ઉમેરીશું અને એક વખત મિક્સ કરી લઈશું. અત્યારે ગેસ ચાલુ ન કરવો, એક વખત મિક્સ થઈ જાય અને જો પછી જરૂર પડે તો વધારાનું ઘી ઉમેરવાનું. તો અહીં ઘી અને રવો મિક્સ કરી લીધો છે અને થોડા ઘીની વધારે જરૂર છે, તો હું 2 ટેબલ સ્પૂન જેટલું વધારે ઘી ઉમેરીશ અને એને મિક્સ કરી લઈશ. હવે આપણે રવામાં નાખવાનું દૂધનું માપ જોઈ લઈએ. તો મેં અહીં 1 કપ જેટલું દૂધ લીધું છે, જેને આપણે લો ગેસની ફ્લેમ પર ગરમ કરવા માટે રાખી દઈશું. અને ગરમ થાય ત્યાર સુધીમાં આપણે જે રવો અને ઘી મિક્સ કરીને રાખ્યા છે શેકવાનું શરૂ કરીએ. આ રવાને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર શેકવાનો છે અને રવો જેમ જેમ શેકાશે એમ એની સુગંધ આવવા લાગશે અને થોડો હળવો ફૂલ બનતો જશે. તો તમે જોઈ શકો છો ટેક્સચર બદલાવા લાગ્યું છે અને અત્યારે જે રવો અને ઘી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે, ધીરે ધીરે છૂટા પડવા લાગશે. તો આવી રીતે થવા લાગે એટલે રવો છે શેકાઈ ગયો સમજો. હવે આપણે સૌથી છેલ્લે આમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો મેં 1/4 કપ જેટલા કાજુ અને બદામ છે એના ટુકડા છે એ ઉમેરી દીધા છે અને એને લગભગ અડધીથી 1 મિનિટ માટે શેકી લેશું, જેનાથી એ થોડા ક્રિસ્પી બની જાય. અને હવે ઉમેરવાની છે ખાંડ. તો અહીં 1/3 કપ જેટલી ખાંડ મેં ઉમેરી છે અને એને મિક્સ કરી લેશું. અને હવે જે આપણે દૂધ ગરમ કરવા રાખ્યું હતું એ ઉમેરવાનું છે. તો ધીરે ધીરે એડ કરતા જવાનું ને મિક્સ કરતા જવાનું. એક સાથે દૂધ ક્યારેય ન ઉમેરવું. તો અડધું દૂધ છે આવી રીતે ઉમેરી અને મેં મિક્સ કરી લીધું છે. હવે આપણે અહીં ઉમેરીશું 1 ટેબલ સ્પૂન જેટલા સૂકા ટોપરાનું છીણ, જે તમારા શીરાનો સ્વાદ છે 100 ગણો વધારી દેશે અને એને મિક્સ કરી લેશું. હવે જે બચેલું દૂધ છે એ ધીમે ધીમે એડ કરતા જવાનું ને ફરીથી મિક્સ કરતા જવાનું. અહીં 1 કપ દૂધ છે પૂરેપૂરું ક્યારેક નથી પણ સમાતું હતું, કારણ કે અમુક રવો છે વધારે દૂધ પીવે છે અને અમુક રવો ઓછું દૂધ પીવે છે. તો અહીં મેં જેટલું દૂધ લીધું એમાં 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ હજી પણ બચ્યું છે અને શીરો મારો તૈયાર થઈ ગયો છે. તો બસ આપણો આ શીરો ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી મિક્સ કરતા રહેવાનું, એટલે જે રવાનો શીરો છે તૈયાર થઈ જશે. હવે આપણે આ શીરા છે એને પણ સાઈડમાં રાખી દઈએ અને પુલાવ સાથે ખાવાની કઢી બનાવીએ. કઢી હંમેશા છેલ્લે બનાવી, જેનાથી એ ગરમ રહે. તો કઢી માટે મેં અહીં 1 કપ જેટલી છાશ લીધી છે, જેને આપણે એક વાસણમાં લઈ અને ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું અને એને ઝેરણીની મદદથી ઝેરી લેવાનો છે અને મિક્સ કરી લેવાનો છે. હવે આપણે આમાં મસાલા કરીએ. તો સૌથી પહેલાં અહીં 1 તીખી મરચી છે જેના ઝીણા કટકા કરી લીધા છે એ ઉમેરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન, 1/2 ટીસ્પૂન જેટલું મીઠું, 1/2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે. 1 ઝીણું સમારેલું ટમેટું અને આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો આપણું કઢીનું મિશ્રણ તૈયાર છે. હવે એનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે એક તપેલીમાં આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, થોડા સૂકી મેથીના દાણા, 1 બાદિયું અને 2 થી 3 લવિંગ, 1 તજનો ટુકડો, 1 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. તો આપણો આ કઢીનો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે કઢીનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ એડ કરી દઈશું અને ત્યારબાદ આ કઢીને ઉકાળવા માટે આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આ કઢીને આપણે લો ગેસની ફ્લેમ પર 7 થી 8 મિનિટ માટે ઉકાળી લેશું. કઢી જેટલી ઉકળે છે એટલી જ ટેસ્ટી લાગે છે. તો કઢી ઉકળીને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એનું ટેક્સચર છે આ ટાઈપનું આવી ગયું છે. તો ગુજરાતી કઢી છે તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને છેલ્લે કોથમીરના પાન ઉમેરી દેવાના છે અને મિક્સ કરી લેશું. તો આપણી આ ગુજરાતી કઢી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ અને પૂરી બનાવીએ. તો પૂરીનો લોટ છે તમે જોઈ શકો છો સરસ રીતે સેટ થઈ ગયો છે. આપણે એમાંથી નાના નાના લુવા બનાવી લેશું અને પૂરીના આવી રીતે ગોળના બનાવી અને એકદમ જાડી પણ નહીં ને એકદમ પતલી પણ નહીં એવી પૂરી વણી લેવાની છે. તો પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હું આવી જ રીતે બીજી બધી પૂરી વણી લઈશ. હવે આપણે આ પૂરીને તળવા માટે અહીં મેં ગેસની ફ્લેમ હાઈ રાખી છે અને તેલ એકદમ ગરમ કરી લીધું છે. લોટ નાખો અને તરત ઉપર આવે એટલે તેલ પરફેક્ટ ગરમ છે. હવે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ પૂરી છે એને તળવાની છે. તો તમે જોઈ શકો છો પૂરી નાખીને તમે ઝારાની મદદથી આવી રીતે કરશો એટલે તરત જ ફૂલવા લાગશે. તો આપણી આ પૂરી પણ તળાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે બીજી બધી પૂરી પણ આવી રીતે બનાવી લઈશું અને આ પૂરીને આપણે કાઢી લઈએ. તો છે ને કેટલું આસાન બનાવવું. ઘરના મસાલા અને એકદમ સિમ્પલ વસ્તુથી બનતી આ વેજ થાળી છે એને મેં છેલ્લે છાશ સાથે સર્વ કરી છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.